બનાસકાંઠાના ડીસા શહેરની નગરપાલિકાનો વહીવટ શંકાના ઘેરામાં છે. હવે ટૂંક સમયમાં જ ડીસા નગરપાલિકા વહીવટદારના હવાલે થશે. ડીસાના ચંદ્રલોક વિસ્તારમાં બની રહેલા નવીન રોડ બાબતે આજે સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. આ વિસ્તાર નાની ગલીઓના કારણે ખૂબ જ ગીચ છે અને જૂનો વિસ્તાર હોવાથી આ વિસ્તારમાં અલગ અલગ જ્ઞાતિના લોકો રહે છે. સ્થાનિકોએ આજે આ રોડની કામગીરી અટકાવી દીધી હતી. તેમની માગણી હતી કે રોડ બને તે પહેલા પાણી નિકાલની વ્યવસ્થા નગરપાલિકા કરી આપે, બાદમાં જ રોડ બનાવે. જો તેમના કહેવા મુજબ પાલિકા નહીં કરે તો સ્થાનિકો નગરપાલિકામાં જઈ ભૂખ હડતાલ કરશે અને આગામી સમયમાં યોજાનાર પાલિકાની ચૂંટણીનો બહિષ્કાર પણ કરશે. પ્રમુખ જયારે વોટ લેવો હોય છે ત્યારે બધા 10-10 ધક્કા ખાઈને તમે આવી જાઓ છો અમારી જોડે વોટ લેવા. તો કે હવે અમારે કઈ જરૂર નથી કે અમારી ગટર હોય, રોડ બીજું કશું કરવા નહીં. તમે એવા કેવા માણસો છો કે અમારું કઈ સાફ ના કરવા આવો ને? તમારે બધા મોટા મોટા માણસો હોય ત્યાં લઈ જવાનું, અમે ગરીબ માણસો સાફ જોવાનું નહીં. તમારે એવા અમે કેવા તમે જો બધા લો. તમારા વિસ્તારની સમસ્યાઓ શું છે? અમારી સમસ્યા એ છે કે ભૂખ ગટર નાખો, અમારી રોડ બનાવો, અમારું ભૂખ ગટર બનાવો, રોડ બનાવો. અમે કેમ અટકાય, એનું કારણ શું? અમે કઈ નળ વેળા ઘર વેળા કશું ભરતા નથી. લાઇટ બિલ ને બધું આ ગળીમાં આવે છે. શા ખાતર આવે? તમે આ ગળી કઈ બોલતી નથી અંદર આમાં બધામાં, તો શા ખાતર આ ગળી કેમ બોલતી નથી એ અમારે એનો જોઈએ. અને તમને કોણે ના પાડી કે અહીંયા નહીં કરવાનું એ અમારે એનો નિર્ણય જોઈએ. અમારે ગમે તેમ કરી ગળી બનાવડાવો. તમારા ગળીમાં શું શું સમસ્યાઓ છે? શું કામ? પાણી ભરાય છે, કોઈ કચરો આવતું નથી, કશું કરતું નથી. પાણી અમારે ફૂલ ભરાય છે અમારા સામા. આગળ રોડ થઈ જાય પછી અમારે અહીંયા બધી અંદર ઘરમાં પાણી આવે. તમારી માંગણી શું છે? અમારે રોડ જોઈએ અને ગટર જોઈએ ભૂગર, બીજું કોઈ અમારી માંગ નથી. ઓકે, આપનું નામ શું? અને આ સા કારણે અટકાઈ રહેવે છે? મારે નગરપાલિકાને એટલું જ કહેવું છે કે તમે ટોટલી રસ્તાઓ બનાવી નાખ્યા, તો આ રસ્તો નાનો રસ્તો શેના માટે? ગરીબ માણસો રહે કેમ ધ્યાન નથી આપતા? તમે કોઈના પેશન્ટમાં છો? નગરપાલિકા બધું સરખું હોવું જોઈએ. અહીંયા ભૂગર્ભ ગટર નથી બનતી, કોઈ રોડ નહીં બનતો, કોઈ જવાબ નહીં આવતા. મોટા માણસો બોલાવા ત્યાં જઈને જતા રહો છો. આ નગરપાલિકા કાર્યકર, આ તંત્ર બેકાર છે. આ તંત્ર કોઈ જવાબદારી લાયક છે નહીં. આ તંત્ર એટલું જ કહેવા માંગુ છું, આ ભૂગર્ભ ગટર અહીંયા રોડ કેમ નથી બનતો? આ રોડ કોઈ પણ હાલતે બનવો જોઈએ, બાકી ચૂંટણીનો બહિષ્કાર થશે. ચૂંટણી હોય ત્યારે એક એક મહિના પહેલાં તમને બધાને બોલાવીને સાચવવાના છે. ચૂંટણી પહેલાં તમને બધું જ કરવું છે. ચૂંટણી પટી જાય, કામ હોય તો અહીંયા કોઈ આવવાનું થતું નથી. મારે એકટલું જ કેવું છે તમને, તંત્રને કે આને નગરપાલિકામાં જે બી સંભાળતા હોય, કે આ કોઈ પણ સંજોગે આ રોડ અને ભૂગર્ભ ગટર અહીંયા બનવો જોઈએ આ ગલીમાં. બાકી ચૂંટણીનો બહિષ્કાર થશે, નગરપાલિકા અહીંને બેસી જશું ધાણા ઉપર.